બધું આવેલું ઘણા માણસો ને લેડીઝ નિરાત નથી જાય એકદમ નિરાત નિરાતે અહીંયાથી નિરાતે જાય અહીંયા જો આ પાણી કેવું ઉછળેરું જરા પાણી પડશે ચિકારામ પાણી બહુ પડશે આ નદી હે ને આ નદી છે તો આમ ચડી આવશે હાય ગાઈઝ વેલકમ ટુ માય ન્યુ બ્લોગ્સ આજે વરસાદ પડ્યો છે તો અમે એના મસ્તી કરવા પહોંચી આવ્યા છીએ તમે જોઈ શકો છે ને લો પા ઇલેક્ટ્રિક ની તાકાત જોઈ વાહ પાણી બહાર આવ્યું તો હાય ગાઈઝ અહીંયા શું કે શ્યામ નદી જો અહીંયા શ્યામ નદી જો આવ્યો હે શ્યામ નદી આ બધા અમારા ફ્રેન્ડ્સ છે ફ્રેન્ડ્સ આ દ્વારકા દરિયો આ નદી હાલો બાજુ બતાવ પુલી ઓ બાજુ હે ભાઈ પુલ બધું આવેલું ઘણા માણસો ને લેડીઝ બસ એટલું જ આવડે મને ઘરે જઈ છીએ અમે ઘર અપાય પાલર ગુને ઓય એ શ્યામ હવે અમે ઘરે જઈ રહ્યા આમ થઈ ગયા પેલે સીધી હતી હવે આમ થઈ ગયા જો આ યારી નદી કેટલી એકદમ ફૂલ આ યારી સીધી પાલર ગુને જો આજો કેટલી ફૂલ યારી આજો ગામના બધા જોવા આવ્યા આજો કેટલા આવીને ગયા કેટલા આવેરા હજી આપણે હમણાં પહોંચ્યા આપણે ખેતરેવાડી વાળીએ નદી જો આમ ફરી ફરીને આખા ગામમાંથી આમ અહીંયાથી રસ્તો બંધ થઈ ગયો હોય શિવો મીર ને તમારું નામ શું હોય રમેશભાઈ અમે 3 જણા અખઈ નવી મંજલ અચ્છા નવી મંજિલ રમેશભાઈ અખઈ નવી મંજિલ તાલુકો નખાય ભલે ખબર પડી ગઈ એ જોજે હા જો પાણી જો કેટલું ઊંધી આવ્યું જો તો જો ગાઈસ આ નદી જાય રહી હું આવતું હતું ને એ પાણી બધું અહીંયાથી આવેલું હા નદી જાય રહી તો જો ભગત પાછળ રહેજે હો નિરાત નથી જાય એકદમ નિરાતે અહીંયાથી નિરાતે જાય રહી અહીંયા જો આ પાણી કેવું ઉછળેરું જરા ઓ પાણી ઉછળેરું જો તો કરો ઓહો ભગવાન કેટલો વર્યો ઓય ઓ છે તો ફિટ થઈ ગયું હોય જો તો કરો જોજો ઓય આમ હાલે એસો અંદર નદી તો એટલી ફૂલ આવી ગઈ ભણે એકદમ રસ્તો આખો ધોવાઈ ગયો હશે થોડાક દેર જોશો ને રસ્તો આમ આખો રસ્તો ખરાબ થઈ ગયો છે ભણે આ બઈ રે હાલું નથી આને આ બે બઈ રે એમ જ વેલો ને વેલો મને તો ચાય પીવીએ જા હા ચાય પીવી ભણે કાકાને ચાય પીવીએ પગ ઘરી ના જાય જોજો તમારો ઓલા આગે શું ઉપા ઊંચું હોય ને પા વેચે કેમ નીચું થઈ ગયું અરે પાણી વધરા હે પાણા નથી નાખે ને આપે પાણા નથી ગયા રાત વેચે ખાતો થઈ ગયું તમે ઓલામાં વાવેલું તમારું આન્સર વાળું વાવેલું કટલું વાવ્યું ટીપા વાવેલું આપાડી કોર કપાસ કર્યું હોય અને આપાડી કોર ફૂટડી કરી અને ઉપાડી કોર ખાલી હે ખાલી આમ જવારું ખાલી ન હજી કેટલા રાઉન્ડ આવશે હજી તો રાઉન્ડ હજી બાકી વળ્યા હજી ભાઈ હજી તો ભૂ ભેગા કરશે એવો રાઉન્ડ આવશે હજી તો કેના ભેગા કરશે ભૂ ભેગા કરશે હજી તો એટલે પાણી પડશે ચિકારામ પાણી બહુ પડશે આ નદી હે ને
આ નદી છે તો આમ ચડી આવશે, નદી છે તો આમ ચડી આવશે. હજી એટલો વરસાદ વરસે હજી કેરાથી. ગુજરાતમાં તો પૂરું કરી નાખ્યું. હા કૂતરા જેમ જ કરે. હા જવા દો તો પાણી સાઈડ જવા દો તો. તો ગઈશ આપણે વાડીએ છેટ ખેતરે એટલા માટે આવ્યા હતા નદી જોવા ને એક આ ભેહુંને આપણી વાડીએ લઈ જવાની ઉતારે. તો આપણું ટાસ્ક હવે મેન એ કે એટલી બધી આખી ભેહું હોય છેટ રસ્તો કિલોમીટર જેટલું, અડધો કિલોમીટર જેટલું છેટ અહીંયાથી વરસાદમાં લઈ જવાની ફરાઈને. કારણ કે વરસાદ પડ્યો હોય તો નદીને લીધે રસ્તો બંધ થઈ ગયો હોય તો લઈ જવી વાડીએ બધીને. હવે ભલે ખાયા જરાવાર ખાશે ને આટલો હમણાં ભલે જરાવાર તાજી દઈ દે. રસ્તો એવો બાવળી આવી ગયા. આનો કેમ નીકળાશે હવે ભગત? એ રામ હલે ને હા બસ. હા જો ખેતરમાંથી બધું પાણી આવેલું બારે. હવે અહીંયાથી આપણે એક્ટિવા લઈને જવાનું હોય. આટલે સુધી આવ્યા આપણે નદી જોયા હતા ત્યાં સુધી. આવી ગઈ બધે આંટો દી આવ્યા, નદી જોઈ આવ્યા, પછી આ ભેહું ને તેડી આવી હતી આપણે વાડીએ હવે તેડી જાય પહોંચી આવ્યા ગામમાં. હતા હવે વાડી લઈ જશે ધીમે ધીમે. આપણે એકટીવા લઈને જઈ રહ્યા ઘરે. જોઈ રાતનો કાંઈ પ્લાન બનશે મીરાજી? પત્તા રમવાનો કરી આજે પ્લાન. હમણાં રાતના વાગેરા 10:55 એટલે 11 વાગે આવ્યા ને આ જો મંડ્યા હમણાં આઈસ્ક્રીમ ખાવા 11 વાગે. આ શું નાખેલા? આ શું રી આજો પપ્પા તૂટી ફૂટી ગણ્યા. નવું પેકેટ નાખ નાખ બધે નાખ. નવું પેકેટ પાછું તોડ્યું. તમને ખાવી તો થોડુંક ઓય આ ચોટી રહ્યું હાલતા ના કેરું તું ના ખાય મમ્મીને દઉં થોડી. આઈસ્ક્રીમ થઈ ગઈ પૂરી ને હવે આપણે આ ડ્રાયફ્રૂટ બધા પલાળીને રાખી દઈએ તો સવારે દૂધ ભેગા ખાવાની મજા આવે. આ બધું મિક્સ કરી બધું પીસી ને પછી દૂધમાં નાખી દેવાનું મસ્ત પ્રોટીનવાળું દૂધ. તો આપણે બધું પાણી પલાળી દીધું. આ જો આ કાજુ ને બદામે, આ બ્લેક દ્રાક્ષ ને આ શું હોય અંજીર ને ખજૂર, અંજીર ને ખજૂર એટલી બધી ડ્રાયફ્રૂટ છે. સવારે બધું મિક્સ કરી બધું એકદમ પીસી બધું સરખી રીતે મિક્સ કરીને દૂધ ભેગું મસ્ત પ્રોટીન શેક. બસ હવે બધું પલાળી દીધું હોય તો હવે કરીએ આપણે આરામ. સવારનો ઉઠીને પીશું મસ્ત પ્રોટીન શેક. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. ગાઈસ આજે અમારા ગામમાં વરસાદ પડ્યો છે. વેલકમ કોણ કરશે? વેલકમ ટુ હા વેલકમ ટુ હાલો કટ પરિચય. હાય ગાઈસ, વેલકમ ટુ માય ન્યુ બ્લોગ. એમ બોલો વેલકમ ટુ માય ન્યુ. હાય ગાઈસ, વેલકમ ટુ માય ન્યુ બ્લોગ. હજી ઓમ કે બ્લોગ ઉતારવાનું સેલું હે ભેણ્યા.